સુરત શહેરમાં ટ્રેનમાં ચોરી કરતી ગેંગ પકડાઈ. પેસેન્જર લાઇનમાં ઊભા હોય ત્યારે ટાર્ગેટ કરીને ચોરી કરતા હતા. ટ્રેનમાં ચડતા પ્રવાસીઓને કરતા હતા ટાર્ગેટ. ટ્રેનમાં ચડતા પેસેન્જરની ભીડનો લાભ લઈને ચોરી કરતા હતા. પેસેન્જરના ખિસ્સામાંથી રોકડા રકમની ચોરી પણ કરતા હતા. ગેંગને રોકડા રકમ સાથે ઝડપી પાડી સુરત રેલવે પોલીસ. સઈદ ખાન ઉર્ફે આસિફ ઉર્ફે ચૂહા, નઝીર ખાન પઠાણ, શેહઝાદ અલી ઉર્ફે રાજા, સૈયદ અલી સૈયદ, તાલિબ ઉર્ફે મસાલા, સોફ રબાબ મંસૂરી અને ધર્મેન્દ્ર ઉર્ફે ધમુ સોફ સજ્જન ખલેસીની ધરપકડ કરી છે. સુરત રેલવે પોલીસે કરી ચોર ગેંગની ધરપકડ. બ્યુરો રિપોર્ટ, ડેલી ઇન્ડિયા ટીવી, સુરત. સુરત રેલવે સ્ટેશન ઉપર રાજધાની ટ્રેનમાં મુસાફર કરતા એક પેસેન્જરના ખિસ્સામાંથી 50,000 રૂપિયા રોકડા નીકળી ગયા બાબતની ફરિયાદ સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ. જે અનુસંધાને તપાસ કરતા સીસીટીવી ફૂટેજીસ અને બીજી રીતે ખાતરી તપાસ કરતા અમુક સગપડતા ઈસમોના ફોટા પોલીસે આઈડેન્ટિફાઈ કરેલા. જે બાબતે એમને શોધખોળ કરવા માટે થઈને પોલીસે ટીમ બનાવીને પ્રયત્નો કરેલ, જેમાં કુલ 4 માણસો લીંબાયત ડિંડોલી વિસ્તારના અને ઊનપાટિયા ત્યાંના 4 માણસો આઈડેન્ટિફાઈ થયેલ, જેમને પોલીસે પકડી પાડેલ છે. ચારે ચાર માણસો પૈકી એક સઈદ ખાન ઉર્ફે આસિફ કરીને મેઇન આરોપી છે અને તેમને ગણતરીના કલાકોમાં પોલીસે પકડીને અને એમની પાસેથી જે 50,000 રૂપિયા રોકડા રિકવર પણ કરવામાં આવેલ છે અને રાજધાની જેવી મહત્ત્વની જે ટ્રેન ગણાય છે એ ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરોને સુરક્ષિત માહોલ મળે તે હેતુથી આ તાત્કાલિક પગલાં લઈને ગુનો શોધી કાઢવામાં આવેલ છે. આ લોકો રીડા છે, અગાઉ પકડાઈ ચૂક્યા છે. આ 4 ગુનેગારો પૈકી એક ગુનેગાર છે એ અગાઉ સુરત શહેરના ઘણા ખરા ગુનાઓમાં પકડાયેલો છે. તેની સામે અગાઉ 2 વખત પાસાની કાર્યવાહી પણ થયેલ છે અને એ આગળ જેલ ભોગવીને આવેલો આરોપી છે. આ લોકોની એમઓ છે એ 4 જણા ભેગા થઈને આવે છે અને પેસેન્જર, કોઈ પણ પેસેન્જર જેને ટાર્ગેટ કરવાનો હોય એ પેસેન્જરની આજુબાજુ 3-4 જણા સાગરીતો ભેગા મળીને એને બોડીને ટચ થાય કાં તો ધક્કો વાગે એ રીતે એનું ધ્યાન બીજી બાજુ ડાયવર્ટ કરે અને જે મેઇન માણસ જેને પૈસા કાઢવાના હોય કાં તો મોબાઈલ કાઢવાનો હોય કાં તો પર્સ કાઢી લેવાનો હોય એ જે માણસે કામ કરવાનું હોય એટલે 3 જણા ધક્કમધક્કી કરે, એમાં જે ટાર્ગેટ પેસેન્જર છે એનું ધ્યાન બીજે આકર્ષાય અને 4થો માણસ જે છે એને જે પર્સ કાં તો મોબાઈલ કાં તો જે પણ વસ્તુ એને ટાર્ગેટ કરેલી હોય એ વસ્તુ એ લોકો ખેંચીને લઈ જતા હોય છે.